હેલો ફ્રેન્ડ્સ, રેફ્રિજરેશન સિસ્ટમ આ ટોપિક એન્જિનિયરિંગની અંદર અભ્યાસ કરતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે જીટીયુની એક્ઝામ માટે અને કોમ્પિટિટિવ એક્ઝામ માટે પણ ખૂબ જ અગત્યનો છે. તો આ ટોપિક થરોલી સમજવા માટે આજે આપણે 8 ટોપ મોસ્ટ એક્ઝામ્પલ્સ એના ન્યુમેરિકલ્સ સોલ્વ કરવાના છે. અને આ સેશન પૂરું થશે એટલે રેફ્રિજરેશન સિસ્ટમનું કોઈ પણ એક્ઝામ્પલ આપણને બધાને પરફેક્ટલી ગણતા આવડશે એની તમને એશ્યોરન્સ આપું છું. તો એ એક્ઝામ્પલ શરૂ કરતાં પહેલાં એક નાનકડી સ્ટોરી જોઈ લઈએ. આપણને બધાને ખબર છે રેફ્રિજરેશન સાયકલ જે છે દેટ ઇઝ બેઝડ ઓન VCR સાયકલ, વેપર કમ્પ્રેશન રેફ્રિજરેશન સિસ્ટમ જે છે એના બેઝ ઉપર કામ કરે છે. રેફ્રિજરેટર એન્ડ એર કન્ડિશનિંગ આ બંનેની બેઝિક સાયકલ એક જ છે. હવે એ સમજવા માટે પહેલાં એક નાનકડી સ્ટોરી લઈએ. દાખલા તરીકે એક છગનભાઈ છે, એના ખિસ્સામાં 500 રૂપિયા રાખવાની એને ટેવ છે કે ગમે તે થાય એના ખિસ્સામાં 500 રૂપિયા હોવા જ જોઈએ. છગનભાઈ એટલે આપણા માટે રેફ્રિજરન્ટ, રાઈટ. હવે આ રેફ્રિજરન્ટ એટલે કે છગનભાઈ છે એ કમ્પ્રેસર જે છે એની અંદર એન્ટર થાય છે. 4 એલિમેન્ટ છે VCR સાયકલના: કમ્પ્રેસર, કન્ડેન્સર, ઇવેપોરેટર અને એક્સપાન્શન ડિવાઇસ. તો આપણે અત્યારે જોઈએ કમ્પ્રેસર. કમ્પ્રેસર પાસે જ્યારે એન્ટર થાય છે ત્યારે એની પાસે 500 રૂપિયા છે, રાઈટ. હવે કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે ત્યારે ધારો કે એની પાસે 600 રૂપિયા છે. શું થાય છે? કમ્પ્રેસરમાં એન્ટર થાય છે ત્યારે કેટલા છે? 500 રૂપિયા છે. બહાર નીકળે છે ત્યારે કેટલા છે? 600 રૂપિયા છે. તો શું થશે? શું થયું એની અંદર? કમ્પ્રેસરે કંઈક એને આપ્યું હોય તો જ એની પાસે રૂપિયા વધ્યા હોય. કેટલા રૂપિયા આપ્યા હોય? 600 - 500 એટલે 100 રૂપિયા આપેલા હોય, અથવા 100 કિલોજૂલ્સ પર કિલોગ્રામ જેટલી એન્થાલ્પી એને આપેલી હોય તો જ એની પાસે વધે. તો એને કહેવાય કમ્પ્રેસર વર્ક. રેફ્રિજરન્ટ જ્યારે કમ્પ્રેસરમાં એન્ટર થાય છે ત્યારે એની પાસે 500 કિલોજૂલ્સ પર કિલોગ્રામ જેટલી એન્થાલ્પી છે, અને જ્યારે કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે ત્યારે એની પાસે એન્થાલ્પી છે 600 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. એટલે કે કમ્પ્રેસરે એને 100 કિલોજૂલ્સ પર કિલોગ્રામ જેટલી એન્થાલ્પી આપેલી છે. છગનભાઈ પાસે હવે 600 રૂપિયા છે. એની પાસે કેપેસિટી કેટલી છે? 500 રૂપિયાની. એ ખિસ્સામાં 500 રૂપિયા હોવા જ જોઈએ. જો 500 રૂપિયા કરતાં વધી જાય તો એ વાપરી નાખે, અને 500 રૂપિયા કરતાં ઓછા હોય તો કોઈક પાસેથી ખેંચી લે, લઈ લે, માગી લે કે લાવો ભાઈ મારે 500માં ઘટે છે, રાઈટ. આવો એમનો નેચર છે. એ છે રેફ્રિજરન્ટ. હવે અત્યાર સુધીની જે પ્રોસેસ છે એનો આપણે લાઇન ડાયાગ્રામ ડ્રો કરવો હોય તો આવી રીતે ડ્રો કરી શકાય. PH પ્રેશર વર્સિસ એન્થાલ્પી ડાયાગ્રામ. એક શિવલિંગ ડ્રો કરો, આડું શિવલિંગ, અને અહીંયા પોઈન્ટ નંબર 1 નામ આપો અને આવી રીતે પોઈન્ટ નંબર 2 નામ આપો. તો 1 to 2 ની અંદર પ્રેશર વધે છે, દબાણ થાય છે, અને 100 રૂપિયા કમ્પ્રેસર રેફ્રિજરન્ટને આપે છે. એને ડાયાગ્રામમાં દર્શાવ્યું તો આવી રીતે દર્શાવી શકાય. હવે છગન બાપા પાસે કેટલા રૂપિયા છે? 600 રૂપિયા છે. હવે એનું નેચર શું છે? પૈસા વધી પડ્યા તો ચાલો વાપરવા જઈએ. એટલે સીધા એ પૈસા વાપરવા માટે જશે કન્ડેન્સરની અંદર. કન્ડેન્સર એટલે મલ્ટીપ્લેક્સ થિયેટર અથવા હોટલ કે જ્યાં પૈસા વપરાય છે, હીટ વપરાય છે, હીટને દૂર થાય છે. એટલે સીધા એક મલ્ટીપ્લેક્સમાં ગયા, પૈસા વપરાઈ ગયા. કેટલા રૂપિયા વપરાણા? એવું જરૂરી નથી કે 100 રૂપિયા જ વપરાય. એની પાસે 600 રૂપિયા છે, અંદર ટિકિટ લીધી ને જઈમાં આવું બધું કર્યું એટલે પૈસા વપરાઈ ગયા. અને પૈસા વપરાઈ ગયા અને પછી બહાર નીકળ્યા, જ્યારે મલ્ટીપ્લેક્સમાંથી બહાર નીકળ્યા, કન્ડેન્સરમાંથી બહાર નીકળ્યા, ત્યારે એની પાસે રૂપિયા છે 50 રૂપિયા જ વધ્યા. H3 અને H4 બે સેમ હશે, કારણ કે એન્થાલ્પી ડ્રોપ થાય છે, એન્થાલ્પી કોન્સ્ટન્ટ રહે છે, થ્રોટલિંગ પ્રોસેસ છે, આપણે આગળ જોઈશું. પણ જ્યારે મલ્ટીપ્લેક્સમાંથી છગન બાપા બહાર નીકળે છે ત્યારે એની પાસે 50 રૂપિયા છે. તો કેટલા રૂપિયા વાપર્યા કહેવાય? 600માંથી 50 એટલે 550 રૂપિયા વાપરી નાખ્યા. હવે એનો નેચર કેવો છે? એના ખિસ્સામાં કેટલા રૂપિયા હોવા જોઈએ? 500 રૂપિયા હોવા જોઈએ. અત્યારે કેટલા રૂપિયા છે? 50 રૂપિયા છે. ભાઈ ઘરે આવી ગયા એટલે કે ઇવોપરેટરની અંદર આવી ગયા. ભાઈ મારા ખિસ્સામાં તો 50 રૂપિયા જ છે. એના રૂપિયામાં કેટલા, ખિસ્સામાં કેટલા રૂપિયા હોવા જોઈએ? 500 રૂપિયા હોવા જોઈએ. તો શું કરશે? કેટલા ઘટશે એને? 450 રૂપિયા ઘટશે. હોવા જોઈએ 500 રૂપિયા. તો 450 રૂપિયા ક્યાંથી લાવશે? એના ઘરમાં જે કોઈ હશે, જો કોઈ વ્યક્તિ હશે એની આજુબાજુમાં, એ બધા પાસેથી રૂપિયા ખેંચી લેશે. કેટલા ખેંચશે? H1 - H4, 500 - 50 એટલે કે 450 રૂપિયા ત્યાંથી ખેંચી લેશે. અથવા 450 કિલોજૂલ્સ જેટલી હીટ, જેટલી એન્થાલ્પી એની પોતાની પાસે લઈ લેશે. એટલે ત્યાં હીટ ખેંચાઈ જશે, એટલે ત્યાં કુલિંગ ઇફેક્ટ પ્રોડ્યુસ થશે. તો આ 450 કિલોજૂલ્સ પર કિલોગ્રામ જે છે એને કહેવાય રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. ઠંડક કેટલી બની છે તે. હવે છગન બાપા પાસે પાછા 500 રૂપિયા થઈ ગયા. ફરી પાછા સાયકલ ચાલુ, કમ્પ્રેસરમાં આવશે,
કમ્પ્રેસર એટલે 100 રૂપિયા આપશે એટલે 600 રૂપિયા થઈ ગયા. પાછા અહીંયા એને વાપરી નાખશે મલ્ટીપ્લેક્સમાં જઈને એટલે પાછા 50 રૂપિયા થઈ ગયા. વળી પાછા 50 રૂપિયા લઈને ઘરે આવશે એટલે અહીંયા એને 450 રૂપિયા પાછા લઈ લેશે પેલા ઇવેપોરેટરમાંથી એટલે ત્યાં કુલિંગ પ્રોડ્યુસ થશે. વળી પાછા કમ્પ્રેસરમાં એટલે સાયકલ ચાલુ રહેશે. એટલે છગન બાપાની સાયકલ જે છે એ ચાલુ રહેશે. અહીંયા પૈસા વપરાતા જશે એટલે કે હીટ જે રિજેક્ટ થતી જશે અને અહીંયા કુલિંગ પ્રોડ્યુસ થતું જશે. 450 કિલો જૂલ્સ સતત ત્યાં ઠંડક થતી જશે, ટાઢું થઈ જશે અને અહીંયા ગરમ થશે કારણ કે ત્યાં હીટ રિજેક્ટ થાય છે અને અહીંયા હીટ એબ્સોર્બ થાય છે. તો આને કહેવાય QR હીટ રિજેક્શન, QA હીટ એબ્સોર્પ્શન. હવે આ આખી સાયકલની અંદર આપણી રિક્વાયરમેન્ટ શું છે, આપણે શું જોઈએ છીએ? આપણે જોઈએ છીએ રેફ્રિજરેટિંગ ઇફેક્ટ, ઠંડક જોઈએ છીએ, રાઈટ? તો આઉટપુટ થશે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અને ઇનપુટ આપણે શું આપીએ છીએ? આપણે આપીએ છીએ કમ્પ્રેસરનું વર્ક. કમ્પ્રેસર જે 100 રૂપિયા આપે છે એ થઈ ગયું ઇનપુટ. તો આઉટપુટ અપોન ઇનપુટ એને કહેવાય કોએફિશિયન્ટ ઓફ પરફોર્મન્સ, COP. દેટ ઇઝ ઇક્વલ ટુ રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અપોન W. રેફ્રિજરેટિંગ ઇફેક્ટ આપણે ફાઇન કરેલી છે 450 કિલોજૂલ્સ પર કિલોગ્રામ અને વર્ક ફાઇન કરેલું છે 100 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. તો 450/100 આન્સર આવશે 4.5. તો આ થઈ ગયું COP. 1 અને 2ની વચ્ચેનું જે એરિયા છે એને કહેવાય કમ્પ્રેસર વર્ક ડ્યુ ટુ કમ્પ્રેશન. અને 1 અને 4ની વચ્ચેનું જે એરિયા છે એને કહેવાય રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. મિત્રો આ પિક્ચર, આ સ્ટોરી જો સમજાઈ હોય તો આના પછીના એક્ઝામ્પલ છે એ સરળતાથી સમજાશે. ઇન શોર્ટ 3 જ વસ્તુ ફાઇન્ડ કરવાની છે, H1, H2 અને H4. H1 એટલે કમ્પ્રેસરની અંદર જ્યારે રેફ્રિજરન્ટ એન્ટર થાય છે, છગન બાપા જ્યારે કમ્પ્રેશરમાં અંદર જાય છે ત્યારે એના ખિસ્સામાં કેટલા રૂપિયા છે એને કહેવાય H1. H2 એટલે છગન બાપા કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે ત્યારે એની પાસે કેટલા રૂપિયા છે એને કહેવાય H2. અને H3 અને H4 બે સરખા જ હશે. H3 ઇઝ ઇક્વલ ટુ H4 બિકોઝ ઇટ ઇઝ અ થ્રોટલિંગ પ્રોસેસ, એને કહેવાય થ્રોટલિંગ પ્રોસેસ, રાઈટ? તો એ આપણે ફાઇન્ડ કરવાનું છે. H3 અને H4 આ સેમ હશે એટલે H1, H2 અને H4 આ 3 પેરામીટર ફાઇન્ડ કરો એટલે કમ્પ્રેસર વર્ક મળી જશે, રેફ્રિજરેટિંગ ઇફેક્ટ મળી જશે અને COP મળી જશે. બસ આટલું પિક્ચર ક્લિયર હોય તો આના પછીના બધા જ એક્ઝામ્પલ આપણને સમજાશે. હવે એક નાનકડી થિયરી લઈ લઈએ, ત્યાર પછી આગળના એક્ઝામ્પલ છે એ વધારે ને વધારે સરળ ભાષામાં આપણને સમજાય એના માટેનો પ્રયાસ કરીશું. આપણે થિયરીમાં ભણી ગયા છીએ કે રેફ્રિજરેટર અને એર કન્ડિશનર આ બંનેનું બેઝિક સાયકલ છે VCR સાયકલ છે, વેપર કમ્પ્રેશન રેફ્રિજરેશન સાયકલ, રાઈટ? હવે રેફ્રિજરેટરની અંદર અહીંયા જે નીચે એક કમ્પ્રેસર મૂકેલું હોય છે, જો આ રહ્યું, તમે રેફ્રિજરેટર જોયું હોય તમને ખબર હશે કે નીચેની બાજુએ કમ્પ્રેસર હોય છે અને એર કન્ડિશનરની અંદર પણ કમ્પ્રેસર હોય છે. બેની અંદર પોઈન્ટ નંબર 1 અહીંયા છે, એમાં રેફ્રિજરન્ટ જે છે એન્ટર થાય છે. છગન બાપા 500 રૂપિયા લઈને એન્ટર થાય છે, રાઈટ? હવે એને સાયકલ લાઇન ડાયાગ્રામ ડ્રો કરો તો આવી રીતે ડ્રો કરી શકાય. PH અને TS બેની અંદર શિવલિંગ આવશે. અત્યારે આ યાદ ન રહે તો ચિંતા ન કરતા, આપણે 8 એક્ઝામ્પલ ગણશું એટલે બધું જ યાદ રહી જશે. TS ડાયાગ્રામ અને PH ડાયાગ્રામ ડ્રો કરો. 1 to 2 એટલે કમ્પ્રેસર વર્ક. કમ્પ્રેસર 100 રૂપિયા રેફ્રિજરન્ટને આપે છે, એને લાઇન ડાયાગ્રામમાં દર્શાવવું હોય તો આવી રીતે દર્શાવાય, PH ડાયાગ્રામમાં આવી રીતે દર્શાવાય અને TS ડાયાગ્રામની અંદર આવી રીતે દર્શાવાય. ટેમ્પરેચર વધે છે અને એન્ટ્રોપી કોન્સ્ટન્ટ રહે છે એટલે એને કહેવાય આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન, રાઈટ? હવે 2 આગળ જે છે એ રેફ્રિજરન્ટ પહોંચ્યું તો 1 to 2માં કમ્પ્રેસર વર્ક થયું. હવે 2 થી ક્યાં જશે? એ પૈસા વાપરવા માટે મલ્ટીપ્લેક્સમાં જશે એટલે 600 રૂપિયા એની પાસે છે એ વાપરી નાખશે. એટલે રીતે 2 to નીચે આવી ગયું, એન્થાલ્પી ઘટશે. 2 to 3 H જો ઘટે છે ને, H2 વધારે છે, H3 ઓછો છે એટલે 2 to 3 આવી રીતે લાઇન ડાયાગ્રામ આવશે. ત્યાં આગળ હીટ રિજેક્શન થાય છે, પૈસા વપરાય છે તો એને કહેવાય QR હીટ રિજેક્શન. હવે ત્યાર પછી એનું થ્રોટલિંગ થશે. થ્રોટલિંગ પ્રોસેસ એટલે કોઈ પણ નાના એરિયામાંથી હવા બહાર નીકળે એને કહેવાય થ્રોટલિંગ પ્રોસેસ. દાખલા તરીકે આ નાનો જ એરિયા છે એમાંથી હવા બહાર નીકળે છે એને કહેવાય થ્રોટલિંગ પ્રોસેસ. આ થ્રોટલિંગ પ્રોસેસની અંદર એન્થાલ્પી અચળ રહે છે એટલે 3 to 4 આવી રીતે ઊભી લાઈન આવશે. એન્થાલ્પી રિમેન્સ કોન્સ્ટન્ટ, H3 બરાબર H4 અને ત્યાંથી આડી લાઈન ડ્રો કરો તો આવી રીતે લાઈન આવશે. હવે આ છગન બાપા પાસે 50 રૂપિયા છે, આ રેફ્રિજરન્ટ પાસે 50 રૂપિયા છે, એ ઇવેપોરેટરની અંદર એન્ટર થાય છે તો એની સાથે જ એની અંદર રેફ્રિજરેટિંગ હીટ ખેંચશે એટલે અહીંયા ઇવેપોરેટરની અંદર આવશે. પહેલાં કમ્પ્રેસર, કન્ડેન્સર, એક્સપાન્શન ડિવાઇસ અને પછી ઇવેપોરેટર. ઇવેપોરેટરમાં જ્યારે એન્ટર થશે ત્યારે એની પાસે 50 રૂપિયા છે, 50 કિલોજૂલ્સ પર કિલોગ્રામ જેટલી એન્થાલ્પી છે. તો એ શું કરશે? ત્યાંથી હીટ ખેંચશે. હીટ ખેંચશે એટલે અહીંયા કુલિંગ થશે.
ઇવેપોરેટર જે આપણું બોક્સ હોય એની અંદર બરફ બનશે, કારણ કે ત્યાં હીટ ખેંચાઈ જાય છે, રાઈટ. અથવા અહીંયા કુલિંગ ઇફેક્ટ આવશે. તો એ અહીંયા દર્શાવેલું છે QA. આ જે નીચે છે એ QA છે. TS ડાયાગ્રામમાં દર્શાવવું હોય તો આવી રીતે દર્શાવી શકાય. આ જે પોર્શન છે દેટ ઇઝ વર્ક ડન બાય કમ્પ્રેસર એન્ડ ધીસ ઇઝ રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. આ એની બેઝિક થિયરી છે. આ ન સમજાય તો ચિંતા કરશો નહીં. હવે પછીના એક્ઝામ્પલ ગણશું એટલે આ આખો કોન્સેપ્ટ જે છે એ તમને ક્લિયરલી સમજાઈ જશે. આ સાયકલને આવી રીતે ડ્રો કરી શકાય. કમ્પ્રેસર, કન્ડેન્સર, એક્સપાન્શન ડિવાઇસ, ઇવેપોરેટર, 1 2 3 4. આ બધું હાઈ પ્રેશર એરિયા છે અને આ બધું લો પ્રેશર એરિયા છે. અત્યારે યાદ ન આવે, યાદ ન રહે, સમજાય નહીં તો ચિંતા ન કરતા. હવે એક્ઝામ્પલ જે છે ખાસ સમજીને કરજો એટલે આ ટોપિક છે પરફેક્ટલી આવડી જશે. ડેટા કંઈક આવી રીતે આપેલો છે. ઇન અ રેફ્રિજરેટર, એન્થાલ્પી ઓફ ધ રેફ્રિજરન્ટ એટ ધ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર. કમ્પ્રેસરમાંથી જ્યારે બહાર નીકળે છે ત્યારે એની પાસે 400 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ જેટલી એન્થાલ્પી છે. અથવા બીજા શબ્દોમાં કહીએ તો કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે ત્યારે એની પાસે 400 રૂપિયા છે. હવે શું કરશે? 400 રૂપિયા વાપરવા જશે. વાપરવા માટે કન્ડેન્સરમાં જશે એટલે પૈસા ઘટી જશે. હવે કેટલા ઘટશે, કયા પોઈન્ટ આગળ કેટલા રૂપિયા હશે એ બધું આ ટેબલના સ્વરૂપમાં આપેલું છે. -10 ડિગ્રી સેન્ટીગ્રેડ ટેમ્પરેચર હોય ત્યારે HF અને HGની વેલ્યુ આપેલી છે. 40 ડિગ્રી સેન્ટીગ્રેડ માટે આ બે આપેલું છે. એ શું છે આપણે સમજીએ. આપણને ખાલી એક ડાયાગ્રામની ખબર છે. આ કમ્પ્રેસર પોઈન્ટ નંબર 1 2 3 4, રાઈટ. હવે એની અંદર પહેલાં આપણે લાઇન ડાયાગ્રામ ડ્રો કરીએ. PH ડાયાગ્રામ. PH ડાયાગ્રામ આવી રીતે આપણે યાદ રાખેલો છે. શિવલિંગ પોઈન્ટ નંબર 1 અને પોઈન્ટ નંબર 2, રાઈટ. તો 1 to 2 જે છે કમ્પ્રેસર વર્ક છે. તો અહીંયા જો આપેલું છે એન્થાલ્પી ઓફ ધ રેફ્રિજરન્ટ એટ ધ એક્ઝિટ ઓફ ધ કમ્પ્રેસર. કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે ત્યારે એની એન્થાલ્પી 400 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ છે. તો કયું હશે? H1 કે H2? યસ, એ હશે H2. H2 બરાબર થશે 400 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. હવે H1 કેટલું હશે એ ગણવા માટે આપણે ટેબલ જોઈએ. ટેબલની અંદર આ જે શિવલિંગ ડ્રો કરેલું છે એની રાઈટ સાઈડ આ જે છે એને કહેવાય G, ગેસ, વેપર લાઇન, ગેસ લાઇન અથવા G વાળી લાઇન. અને લેફ્ટ સાઈડનું જે છે એને કહેવાય F, લિક્વિડ લાઇન, રાઈટ. તો આ F અને આ G. હવે આ G લાઇનની અંદર અહીંયા ઓછું ટેમ્પરેચર છે એટલે લો ટેમ્પરેચર આગળ જે Gની વેલ્યુ છે, HGની વેલ્યુ છે એ થશે H1. તો લો ટેમ્પરેચર એટલે -10 ડિગ્રી સેન્ટીગ્રેડ. HG એટલે આ અને એ આવશે 350 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. તો H1 બરાબર આવશે 350 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. HG એટ લોઅર ટેમ્પરેચર, રાઈટ. અહીંયા આ જે શિવલિંગ છે એમાં આ બાજુ G પોઈન્ટ આવે. G2 આવશે, લોઅર અને હાયર. તો લોઅર એટલે 1 અને હાયર એટલે 2. હાયર એટલે 3, લોઅર એટલે 4, રાઈટ. તો H3 અને H4 એવી રીતે આપણે આગળ શોધીશું. તો H1 મળી ગયું. H2 આપણને આપેલું છે 400 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. એટલે કમ્પ્રેસરમાં જ્યારે રેફ્રિજરન્ટ એન્ટર થશે ત્યારે એની પાસે 350 રૂપિયા છે. છગન બાપા પાસે 350 રૂપિયા છે. કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે ત્યારે એની પાસે કેટલા છે? 400 રૂપિયા છે. તો કમ્પ્રેસર એને કેટલા રૂપિયા આપ્યા કહેવાય? કમ્પ્રેસર વર્ક બરાબર H2 - H1 એટલે 400 - 350 એટલે 50 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. છગન બાપાને 50 રૂપિયા કમ્પ્રેસરે આપેલા છે. ખિસ્સામાં પૈસા આવી ગયા એટલે કમ્પ્રેસર એટલે રેફ્રિજરન્ટ ક્યાં જશે? છગન બાપા સીધા પિક્ચર જોવા પૈસા વાપરવા માટે જશે. પૈસા વાપરવા માટે ક્યાં જશે? આ કન્ડેન્સરમાં જશે. કન્ડેન્સરમાં જશે એટલે પૈસા વપરાઈ જશે. પોઈન્ટ નંબર 2 થી પોઈન્ટ નંબર 3 આગળ આવશે. હીટ રિજેક્શન થશે અથવા મની રિજેક્શન થશે, રાઈટ. QR, તો આ થઈ ગયું હીટ રિજેક્શન. એટલે 2 to 3 3 નંબરના પોઈન્ટ આગળ આવી ગયું. 3 નંબરના પોઈન્ટથી એનું થ્રોટલિંગ થશે. મિત્રો, જે રૂપિયાની વાત કરી એ એક્ઝામમાં ક્યાંય લખવાનું નથી. એ માત્ર સમજવા માટે આપણે અહીંયા લીધેલું છે. રૂપિયા આમાં ક્યાંય આવતા જ નથી. થર્મલમાં ક્યાંય પણ 1 રૂપિયાની પણ વાત આવતી નથી. એમાં માત્ર કિલોજ્યુલ્સ. કિલોજ્યુલ ઇઝ ધ કરન્સી ઓફ થર્મલ એવું કહી શકાય. રૂપિયા છે એ સોશિયલ કરન્સી છે, જ્યારે કિલોજ્યુલ જે છે, જૂલ છે, દેટ ઇઝ કરન્સી ઓફ હીટ. હીટને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાઓ તો એને ગણતરી કરવી હોય તો એના માટેનું યુનિટ છે જૂલ અથવા કિલોજ્યુલ પર કિલોગ્રામ. તો પોઈન્ટ નંબર 3 આગળ પૈસા વપરાઈ ગયા. ત્યાં કેટલા રૂપિયા હશે ગણવું હોય તો કેવી રીતે ગણવું? તો જો એના માટે ટેબલ જોવાનું. આ બાજુ શું આવે? F. શિવલિંગની આ બાજુએ F આવશે, આ બાજુએ G આવશે. હવે Fની અંદર આ ટેમ્પરેચર હાઈ છે. જો અહીંયા 3 આગળ હાઈ ટેમ્પરેચર છે, 4 આગળ લો ટેમ્પરેચર છે. તો 3 આગળ જે હાઈ ટેમ્પરેચર છે ત્યાં G એટલે હાઈ ટેમ્પરેચર હોય અને HF જ્યાં આપેલું હોય, આ સોરી F છે. હાઈ ટેમ્પરેચર અને HF ક્યાં આવશે? હાઈ ટેમ્પરેચર એટલે 40 ડિગ્રી સેન્ટીગ્રેડ, HF એટલે 240. તો આ 240 જે છે દેટ ઇઝ H3, રાઈટ. એટલે આવી રીતે આપણે લખીએ H4 = H3
આ ઊભી લાઈન છે થ્રોટલિંગ પ્રોસેસ છે એટલે H4 બરાબર H3 થશે એન્ડ 240 ઇઝ ઇક્વલ ટુ H3 દેટ ઇઝ ઇક્વલ ટુ H4 રાઈટ. જો આ છે ને ઊભી લાઈન છે થ્રોટલિંગ એટલે ઊભી લાઈન એટલે 3 આગળ જે છે F છે એટ હાયર ટેમ્પરેચર HF એટ હાયર ટેમ્પરેચર એટલે આ ઇન શોર્ટ H3 અને H4ની વેલ્યુ ઓલવેઝ આ ટેબલની અંદર HF જે હાયર ટેમ્પરેચર આગળ આપેલું હોય અથવા હાયર પ્રેશર આગળ આપેલું હોય એ લઈ લેવાનું. હાયર ક્યુ છે આ એમાં પેલું HF ક્યુ છે આ તો એ બરાબર H3 એના બરાબર H4 થશે ઓલવેઝ. એમાં આપણે કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી. તો H4 અને H3 મળી ગયા એના બરાબર અહીંયા આપેલું છે 240 કિલો જ્યુલ્સ પર કિલોગ્રામ. એટલે કે છગન બાપા જ્યારે મલ્ટીપ્લેક્સમાંથી બહાર નીકળ્યા ત્યારે એની પાસે 240 રૂપિયા હતા. હવે એનો નેચર કેટલો છે એના ખિસ્સામાં કેટલા હોવા જોઈએ H1 350 તો હોવા જ જોઈએ. તો એ શું કરશે 240માંથી 350 કરવા માટે શું કરશે પૈસા ખેંચી લેશે. કેટલા રૂપિયા ખેંચવા પડશે એને 350 માઇનસ 240 એટલે કે 110 રૂપિયા ત્યાંથી ખેંચવા પડશે. તો 110 કિલો જ્યુલ્સ પર કિલોગ્રામ જેટલી રેફ્રિજરેટિંગ ઇફેક્ટ પ્રોડ્યુસ થશે અહીંયા આગળ રાઈટ. તો એ ગણવું હોય તો કેવી રીતે ગણાય H1 માઇનસ H4 એટલે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ ઇઝ ઇક્વલ ટુ 110 કિલો જ્યુલ્સ પર કિલોગ્રામ. હવે તો આખા ગામને આવડશે. COP ફાઇન કરવું હોય તો આઉટપુટ અપોન ઇનપુટ દેટ ઇઝ રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અપોન વર્ક ડન 110/50 એટલે ઇટ ઇઝ ઇક્વલ ટુ 2.2 અને COPની વેલ્યુ ઓલવેઝ હાયર ધેન 1 આવશે. એ ક્યારેય પણ 1 કરતાં ઓછી વેલ્યુ આવશે નહીં. ઇન શોર્ટ અહીંયા આ એક જ ઇક્વેશન યાદ રાખવાનું છે. સોરી હા H1 H2 અને H4 આ 3 ગણતા આવડે એટલે રેફ્રિજરેશનનો કોઈ પણ એક્ઝામ્પલ આપણને બધાને સરસ રીતે ગણતા આવડી જશે. હવે એમાં H3 અને H4 તો અહીંયા જ આપેલું હશે તો મળી ગયું. હવે પ્રશ્ન છે H1 અને H2નો. H1 અને H2 ગણવા માટેની 2-3 રીતો છે. એમાં થોડા ઘણા ટ્વિસ્ટ આવશે એ આપણે 1 બાય 1 જોતા જઈશું. અને એ સરળતાથી સમજવું હોય તો એના માટેનો બેઝિક કન્સેપ્ટ જે થર્મલ 1 એન્જિનિયરિંગની અંદર આપણે ભણી ગયા પ્યોર સબસ્ટન્સ 2 ફેઝ સિસ્ટમ ટ્રિપલ પોઈન્ટ ઓફ વોટર અને હાઉ ટુ યુઝ સ્ટીમ ટેબલ સ્ટીમ ફોર્મેશન એન્ડ TS ડાયાગ્રામ આ 3 ટોપિક ખાસ તમે સમજી લેજો. એ જો તમને યાદ ન હોય તો ફરી પાછા આપણી ચેનલની અંદર થર્મલ 1 સબ્જેક્ટ આપેલો છે એની અંદર વિડીયો નંબર 2, 3 અને 4 આ 3 વિડીયો જે છે એ સમજી લેજો. એ એક વખત જોઈ જાઓ જેથી કરીને આપણો કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. અને હવે પછીના જે એક્ઝામ્પલ છે એ બધા જ એક્ઝામ્પલ પરફેક્ટલી આપણને સમજાઈ જશે, આપણને બધાને આવડી જશે. એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે અને ચેનલમાંથી પણ તમે મેળવી શકો છો. એક્ઝામ્પલ નંબર 2 ડેટા કંઈક આવી રીતે આપેલું છે. In a VCR system using R12 as a refrigerant, condensing temperature is 30 degrees centigrade and evaporation temperature is -7 degrees centigrade. Find out COP. બે ટેમ્પરેચર આપેલા છે, COP ફાઇન્ડ કરવાનું છે. Enthalpy of refrigerant at the exit of compressor is 407 kilojoules per kilogram. એટલે રેફ્રિજરન્ટ જ્યાં કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે ત્યારે એની પાસે 407 રૂપિયા છે. આ એક્ઝામ્પલ તમારે જાતે ગણવાનો છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દો. આપણે જે એક્ઝામ્પલ ગણેલો છે પહેલો એક્ઝામ્પલ એના જેવો જ છે. આપણે ચેક કરીએ કે આપણને એક્ઝામ્પલ આવડે છે કે નહીં. જાતે ગણો. હવે આપણે એનું સોલ્યુશન જોઈએ છીએ. સૌથી પહેલાં આપણે લાઇન ડાયાગ્રામ જોઈએ. તો H1Q હશે અત્યારે આ હશે ડ્રાય એન્ડ સેચ્યુરેટેડ હોય જ્યારે અથવા તો અહીંયા એક્ઝિટ આગળ એન્થાલ્પી આપેલી હોય ત્યારે આના બરાબર H1 લઈ લેવાનું. એ ન યાદ રહે તો કાંઈ વાંધો નહીં, આપણે સમજવાનો ટ્રાય કરીએ. પહેલાં શિવલિંગ ડ્રો કરીએ. શિવલિંગ ડ્રો કરી અને પછી પોઈન્ટ નંબર 1, પોઈન્ટ નંબર 2 કમ્પ્રેસર વર્ક રાઈટ. હવે અહીંયા જ્યારે રેફ્રિજરન્ટ આની અંદર એન્ટર થાય છે કમ્પ્રેસરમાં ત્યારે પોઈન્ટ નંબર 1 ક્યાં છે? અહીંયા છે જુઓ. એટલે આ કયું પોઈન્ટ છે? G કે F? G એટ હાયર ઓર લોવર? લોવર રાઈટ. G એટ લોઅર ટેમ્પરેચર એટલે HG એટ લોઅર ટેમ્પરેચર કેટલું છે? 349.53. તો H1 બરાબર આવશે 349.53 કિલો જ્યુલ્સ પર કિલોગ્રામ દેટ ઇઝ HG એટ લોઅર ટેમ્પરેચર. અને H2 દેટ ઇઝ એક્ઝિટ ઓફ કમ્પ્રેસરમાંથી બહાર નીકળતી વખતે તેની એન્થાલ્પી કેટલી છે? તો એ આપેલી છે 407 કિલો જ્યુલ્સ પર કિલોગ્રામ. H2 આપેલું છે તો કમ્પ્રેસર વર્ક મળી જશે W બરાબર H2 માઇનસ H1 એટલે એના બરાબર આવશે 57.5 કિલો જ્યુલ્સ પર કિલોગ્રામ. એટલે કમ્પ્રેસરે રેફ્રિજરન્ટને 57 રૂપિયા 50 પૈસા આપેલા છે. આ આપણું ઇનપુટ થયું. હવે આ કમ્પ્રેસરે જે પૈસા આપેલા રેફ્રિજરન્ટ પાસે પૈસા વધી ગયા એટલે શું કરશે? વધેલા પૈસા લઈને સીધો વાપરવા જશે. એ ભાઈ ગો જો આ 2 to 3
પૈસા વાપરી નાખશે, હીટ રિજેક્ટ કરી નાખશે, પૈસા રિજેક્ટ કરી નાખશે, પૈસા ઉડાડશે, એટલે એનું ટેમ્પરેચર અને એનું એન્થાલ્પી ઘટશે. એના ખિસ્સામાં જે 407 રૂપિયા હતા એ ઘટી અને H3 જેટલા રૂપિયા થઈ જશે. હવે H3 આમાં ક્યાંથી મળશે કે જ્યારે રેફ્રિજરન્ટ કન્ડેન્સરમાંથી બહાર નીકળશે ત્યારે એના ખિસ્સામાં કેટલા રૂપિયા છે ગણવું હોય તો કેવી રીતે ગણવું? તો એના માટે ગ્રાફ જોવાનો. આ 3 નંબરનું પોઈન્ટ એ HF છે કે HG છે. જો આ બાજુ F આવે અને આ બાજુ G આવે, જે સ્ટીમ ટેબલમાં આપણે ભણી ગયા, તો F છે બરાબર, એટલે પહેલે બેમાંથી એક હશે. હવે હાયર છે કે લોઅર છે? હાયર છે, આ 3. આ લોઅર છે તો હાયર આવે. હાયર એટલે કયું? 38, તો એ આવશે 238, રાઈટ? એટલે આ આવશે 238 H3 બરાબર. અને H3 અને H4 બે સરખા જ હોય, because it is a throttling process in which pressure reduces and enthalpy remains constant. તો H3 બરાબર H4 બરાબર કેટલું આવશે? 238 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. તો H4 મળી ગયું. હવે H4 અને H1 એનો ડિફરન્સ એટલે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. અથવા જ્યારે છગન બાપા કન્ડેન્સરમાંથી બહાર નીકળશે, રેફ્રિજરન્ટ જ્યારે કન્ડેન્સરમાંથી બહાર નીકળશે ત્યારે એની પાસે 238 રૂપિયા છે. હવે 238 એટલે વધારે છે કે ઓછા છે? H1 કેટલું છે? 349. ખિસ્સામાં 350 રૂપિયા હોવા જોઈએ, એના બદલે છે 238. તો એ શું કરશે? ત્યાંથી બધા પાસેથી પૈસા ખેંચી લેશે. એને કેટલા ખેંચવા પડશે? H1 - H4. એને કહેવાય રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. એટલે 349.53 - 238 એટલે 111.53 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. એટલી રેફ્રિજરેટિંગ ઇફેક્ટ ત્યાં પ્રોડ્યુસ થશે, એટલા રૂપિયા ત્યાંથી એ ખેંચશે. તો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ મળી ગઈ. RE/W એટલે COP મળી જશે 111.53 ડિવાઇડેડ બાય 57.5 એટલે COP બરાબર આવશે 1.94 સેટ 2. રાઉન્ડિંગ કરવું હોય તો 2 કરી શકાય, બાકી 1.94 દેટ ઇઝ ધ COP ઓફ ધીસ રેફ્રિજરેશન સાયકલ. તો મિત્રો, આટલો કન્સેપ્ટ આપણે ક્લિયર કરીએ ત્યાર પછી ધીમે ધીમે આગળ વધતા જઈએ. 3 ઇક્વેશન આપણે યાદ રાખવાના છે: H1, H2, H4 અને COP, RE/W. મિત્રો, એક નાનકડી વાત કરી દઈએ. અત્યાર સુધી આપણે જે ડિસ્કસ કરેલું છે એ તમને સમજાઈ ગયું હોય તો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો, જેથી કરીને આપણને આઈડિયા આવે કે આ પ્રમાણે વર્ક કરવું જોઈએ કે નહીં. જો તમને સમજાતું ન હોય તો આગળ વર્ક કરવાનો ટાઈમ બગાડવાનો કોઈ આવશ્યકતા નથી. તમારી કમેન્ટ અને લાઇક જે છે દેટ વિલ મોટિવ મી ટુ ડુ મોર વર્ક. વધારે વર્ક કરવા માટે મને મોટિવેશન મળશે. તો એના માટે તમારી લાઇક અને કમેન્ટ છે એ તમે કરી શકો છો, જેથી કરીને ફીડબેક મળે. ફીડબેક પ્રોપર હોય તો જ આગળ વધવું જોઈએ. જો ફીડબેક બરોબર ન હોય તો વી શુડ થિંક અબાઉટ રિવિઝન ઓર રિવાઇઝ સમ મેથડ, રાઈટ? તો આ થઈ ગયું પ્રોબ્લેમ નંબર 2. નાવ પ્રોબ્લેમ નંબર 3. થર્ડ એક્ઝામ્પલની અંદર જે ડેટા આપેલો છે એ આવી રીતે છે. એક VCR સિસ્ટમ કે જેમાં R12 રેફ્રિજરન્ટ તરીકે યુઝ થાય છે, એના 2 ટેમ્પરેચર આપેલા છે, 15 ડિગ્રી સેન્ટીગ્રેડ એન્ડ 50 ડિગ્રી સેન્ટીગ્રેડ. 15 અને 50 ડિગ્રી સેન્ટીગ્રેડની વચ્ચે કામ કરે છે. મિત્રો, R12 રેફ્રિજરન્ટ આઉટડેટેડ છે. છેલ્લા 20 વર્ષથી ક્યાંય પણ યુઝ થતો નથી. માત્ર આપણા જે બુક્સ જે છે એની અંદર લખેલો છે. એટલે જૂની બુકનો ડેટા કન્ટિન્યુઅસ ફોરવર્ડ થતો હોય એટલે R12 રેફ્રિજરન્ટ એવા એક્ઝામ્પલ આપણને પૂછાઈ શકે છે. બાકી એ ક્યારેય પૂછાવાનું વાસ્તવમાં ક્યાંય એનો ઉપયોગ થતો નથી. અત્યારે R134A એ રેફ્રિજરેટરની અંદર યુઝ થાય છે. તો અહીંયા આપણે જોઈએ 2 ટેમ્પરેચર આપેલા છે અને HF અને HG આપેલું છે. કંઈ ન સમજાય તો આપણે પહેલાં આ લાઇન ડાયાગ્રામ ડ્રો કરી દેવાનો, પીએચ ડાયાગ્રામ, રાઈટ? એ પીએચ ડાયાગ્રામ ડ્રો કરશો એટલે આપણને ખબર પડશે કે હવે આપણે આમાં કેવી રીતે આગળ વધવું. પહેલાં 1 to 2 એ જે કમ્પ્રેશર વર્ક છે, રાઈટ? તો અહીંયા 1 ટેમ્પરેચર જે છે 1 આગળનું એ આપેલું છે 15 ડિગ્રી સેન્ટીગ્રેડ અને 2 આગળનું ટેમ્પરેચર આપેલું છે 50 ડિગ્રી સેન્ટીગ્રેડ. પણ જ્યારે કમ્પ્રેશરમાંથી બહાર નીકળે છે ત્યારે એનું ટેમ્પરેચર થાય છે 55 ડિગ્રી સેન્ટીગ્રેડ. એટલે એ 2 પોઈન્ટ જે છે એ સુપર હીટેડ છે. એટલે આવી રીતે આવે, રાઈટ? એટલે H1 ફાઇન્ડ કરવું હોય તો કેવી રીતે કરાય? આ 1 નંબર એટલે G અને લોઅર કે હાયર? લોઅર. તો HG એટ લોઅર ટેમ્પરેચર એટલે 193.8 એ થશે H1. તો H1 બરાબર આવશે 193.8 કિલોજ્યુલ્સ પર કિલોગ્રામ. એન્ડ એટ H2 ઇટ ઇઝ સુપર હીટેડ વેપર, કારણ કે એનું ટેમ્પરેચર વધારે છે. જો આ 55 છે, 50 કરતાં વધારે છે એટલે સુપર હીટેડ વેપર હોય. તો સુપર હીટેડ વેપર હોય એની એન્થાલ્પી ફાઇન્ડ કરવા માટેનું ઇક્વેશન આ છે, જે આપણે આગળ થર્મલ 1ની અંદર સ્ટીમ ટેબલના જે પ્રોબ્લેમ છે એમાં જોઈ ગયા છે. કદાચ એ તમે ન જોયું હોય તો અત્યારે જોઈ લેજો. આ ઇક્વેશન
H2 ફાઇન્ડ કરવું હોય તો એના માટે Hg પ્લસ Cp ઇન્ટુ ડેલ્ટા ટી. ડેલ્ટા ટી એટલે ટી સુપરહીટેડ માઇનસ ટી સેચ્યુરેશન એટ હાયર ટેમ્પરેચર. હાયર ટેમ્પરેચર એટલે 50 ડિગ્રી. 50 ડિગ્રી આગળ HF અને Hg જે છે એ ઇક્વેશનમાં લેવાના. તો H2 બરાબર Hg વાળું ઇક્વેશન લઈએ તો Hg અહીંયા આપેલું છે એટ હાયર ટેમ્પરેચર 206.5. Cp બરાબર આપેલું છે 0.6827 કિલોજૂલ્સ પર કિલોગ્રામ કેલ્વિન. ટી સુપરહીટેડ એટલે 55 ડિગ્રી સેન્ટીગ્રેડ. ટી સેચ્યુરેશન આપેલું છે 50. તો 50 માઇનસ 55 માઇનસ 50 એટલે 5 ગુણ્યા આ એટલે એને સોલ્વ કરશો એટલે H2ની વેલ્યુ આવશે 209.9 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. H2 મળી ગયું એટલે કે કમ્પ્રેસરમાંથી જ્યારે રેફ્રિજરન્ટ બહાર નીકળશે ત્યારે એની પાસે 209 રૂપિયા અને 90 પૈસા હશે. એન્ટર થયું ત્યારે કેટલા હતા 193.8. તો કમ્પ્રેસરે એને કેટલા રૂપિયા આપ્યા કહેવાય H2 માઇનસ H1. તો H2 બરાબર છે 209.9, H1 બરાબર છે 193.8. સો W ઇઝ ઇક્વલ ટુ 16.1 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. તો વર્ક ડન મળી ગયું. વર્ક ડન ત્યાર પછી આપણે ફાઇન્ડ કરવાનું છે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. તો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ માટે H1 આપણી પાસે છે, H4 ફાઇન્ડ કરવાનું છે. તો લાઇન ડાયાગ્રામ ડ્રો કરીએ 2, 3 એટલે કે અહીંયા 2 આગળ રેફ્રિજરન્ટ જે છે એ કન્ડેન્સરમાં જાય છે અને એની બધી હીટ ગુમાવે છે. બીજા શબ્દોમાં કહીએ તો પૈસા વાપરી નાખે છે, હીટ રિજેક્શન. તો 3 આગળ કેટલી એની પાસે એન્થાલ્પી હશે એ ટેબલમાંથી જોવું હોય તો કેવી રીતે જોવાય. 3 એટલે F કે G. જો આ બાજુ F હોય, આ બાજુ G હોય તો આ બાજુ F આવશે. હવે F ક્યાં આગળ, હાયર કે લોવર? F એટ હાયર. તો F એટ હાયર એટલે 84.9 એટલે આ આવશે 84.9. તો H3 બરાબર H4 થશે બિકોઝ ઇટ્સ અ થ્રોટલિંગ પ્રોસેસ, થ્રોટલિંગ રાઈટ. તો H3 બરાબર આવશે H4 એના બરાબર આવશે 84.9 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. અને H1 તો આપેલું જ છે 193.8 જે આપણે આગળ ફાઇન્ડ કરેલું છે. તો H1 અને H4 એનો ડિફરન્સ એટલે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. તો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ બરાબર આવશે H1 માઇનસ H4 દેટ ઇઝ ઇક્વલ ટુ 193.8 માઇનસ 84.9 એટલે 108.9 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. તો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ મળી ગઈ એટલે COP પણ ગણી શકતા આવડશે, આપણને બધાને આવડશે. તો COP બરાબર આવશે RE/W. RE બરાબર 108.9, W બરાબર 16.8 એટલે COP બરાબર આવશે 6.8. અને ઓલવેઝ COPની વેલ્યુ 1 કરતાં વધારે હશે. 2, 3, 4, 5, 6 ગમે તેટલી હોય પણ 1 કરતાં વધારે હશે. જો 1 કરતાં ઓછી આવે તો સમજવાનું કે આપણે ક્યાંક ભૂલ કરેલી છે. મિત્રો આ એક્ઝામ્પલ ગણતા ન આવડે તો માત્ર આટલા ઇક્વેશન લખી દેવાના. કમ્પ્રેસર વર્ક બરાબર H2 માઇનસ H1, રેફ્રિજરેટિંગ ઇફેક્ટ H1 માઇનસ H4, COP બરાબર RE/W અને આ લાઇન ડાયાગ્રામ જે કર્વ ડ્રો કરેલું છે એ ડ્રો કરી દેવાનું. તો પણ 7 માર્કમાં પ્રોબ્લેમ પૂછાયેલો હશે તો 2 થી 3 માર્ક્સ આપણને કન્ફર્મ મળી જશે. બાકીના માર્ક્સ લેવા માટે આપણે આ બધા સ્ટેપ છે એ ફોલો કરવાના. એક્ઝામ્પલ નંબર 4. હવે એક્ઝામ્પલ નંબર 4 જોતા પહેલાં એક બેઝિક કોન્સેપ્ટ આપણે ક્લિયર કરી લઈએ. આ પીએચ ડાયાગ્રામ છે, આ ટીએસ ડાયાગ્રામ છે, બેમાં ફરક શું છે? બંનેમાં શિવલિંગ આવે છે. પીએચમાં ત્રાસુ શિવલિંગ આવે છે, ટીએસમાં ઊભું શિવલિંગ આવે છે, રાઈટ. હવે એની અંદર પોઈન્ટ નંબર 1 અહીંયા હશે. જો કમ્પ્રેસરમાં એન્ટર થાય છે એટલે પોઈન્ટ નંબર 1 અને પોઈન્ટ નંબર 2 એટલે કમ્પ્રેસરમાંથી બહાર નીકળે છે. પીએચ ડાયાગ્રામમાં આવી રીતે ડ્રો કરાય અને ટીએસ ડાયાગ્રામની અંદર આવી રીતે ડ્રો કરાય. ટેમ્પરેચર ઇન્ક્રીઝીસ ફ્રોમ પોઈન્ટ નંબર 1 to 2. આ કહેવાય કમ્પ્રેશન વર્ક, રાઈટ. ત્યાર પછી 2 W, ત્યાર પછી 2 આગળથી કન્ડેન્સરમાં જશે, એના પૈસા વાપરવા જશે એટલે આવી રીતે આમ એન્થાલ્પી ઘટશે. H2માંથી H3 જેટલી થશે, એન્થાલ્પી ઘટી ગઈ. અને ટીએસ એટલે હીટ રિજેક્શન QR ટીએસ ડાયાગ્રામમાં ડ્રો કરવું હોય તો આવી રીતે ડ્રો કરાય. 2 to G, G to આડી લાઇન અને અહીંયા આગળ પોઈન્ટ નંબર 3. આ કઈ પ્રોસેસ થઈ? 2 to 3 હીટ રિજેક્શન, પૈસા વાપરવાના ક્યાં આગળ? કન્ડેન્સરની અંદર. હવે 3 to 4 થ્રોટલિંગ પ્રોસેસ એટલે એન્થાલ્પી રિમેન્સ કોન્સ્ટન્ટ. 3 to 4 આવી રીતે દર્શાવાય અને ટીએસ ડાયાગ્રામમાં આવી રીતે દર્શાવાય 3 to 4. અને 4માંથી આડી લાઇન ડ્રો કરો તો અહીંયા આવશે 4 to 1 રેફ્રિજરેટિંગ ઇફેક્ટ, હીટ એબ્સોર્પ્શન, પૈસા ખેંચી લેશે. એની પાસે જે કોઈ વ્યક્તિ હશે એની પાસેથી પૈસા માગી લેશે. જે છગન બાપાએ માગેલા હતા એ તો થઈ ગયું હીટ એબ્સોર્પ્શન QA. અને ટીએસ ડાયાગ્રામની અંદર 4, 1 આ રીતે ડ્રો કરવાનું. તો આ જે છે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અને આ છે 1 અને 2ની વચ્ચે જે કમ્પ્રેશર વર્ક છે અને 1 અને 4ની વચ્ચે છે એને કહેવાય રેફ્રિજરેટિંગ ઇફેક્ટ.
આ બધું આપણે જોયેલું છે. હવે આની અંદર નીચેનું ટેમ્પરેચર છે T1 છે, ઉપરનું ટેમ્પરેચર છે T2 છે. T1 એટલે ઇવેપોરેટર ટેમ્પરેચર, T2 એટલે કન્ડેન્સર ટેમ્પરેચર અથવા હાયર ટેમ્પરેચર. હવે આપણે જે સમજવાનું છે હવે શરૂ થાય છે. આ જે ટેબલ આપેલું છે એ આવી રીતે આપેલું હશે: સેચ્યુરેશન ટેમ્પરેચર, T લોઅર, T હાયર, HF, HG, HF1, HFG2 એન્ડ સો ઓન, કિલોજ્યુલ્સ પર કિલોગ્રામમાં આપેલું હશે. ઇફ રેફ્રિજરન્ટ ઇઝ સુપરહીટેડ એટ ધ એક્ઝિટ ઓફ કમ્પ્રેસરમાંથી જ્યારે બહાર નીકળે ત્યારે સુપરહીટેડ હોય તો આ ટાઈપની સિચ્યુએશન હશે, જે અત્યાર સુધી આપણે બધા એક્ઝામ્પલ ગણેલા છે. રાઈટ? ટેમ્પરેચર ઇઝ હાયર ધેન સેચ્યુરેશન ટેમ્પરેચર, જે આપણે હમણાં આગળનો એક્ઝામ્પલ જોયો એમાં હતું. તો એના માટે એન્થાલ્પી ફાઇન્ડ કરવા માટેનું ઇક્વેશન H2 બરાબર Hg પ્લસ Cp ઇન્ટુ ડેલ્ટા ટી આવશે એટ હાયર ટેમ્પરેચર. હવે એની અંદર ટ્વિસ્ટ ક્યાં આવે છે જોઈએ. ક્યારેક એવું થશે કે રેફ્રિજરન્ટ ઇઝ ડ્રાય એન્ડ સેચ્યુરેટેડ એટ ધ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર. જ્યારે કમ્પ્રેસરમાંથી રેફ્રિજરન્ટ બહાર નીકળે છે ત્યારે એ ડ્રાય અને સેચ્યુરેટેડ છે, સૂકું છે અને સંતૃપ્ત છે. ત્યારે શું કરવાનું? પિક્ચર ઓફ શરૂ હોતી. અહીંયા કન્ફ્યુઝન થવાની સંભાવના છે, એટલા માટે આપણે ધીમે ધીમે આગળ વધીએ છીએ. જો રેફ્રિજરન્ટ બહાર નીકળે છે ત્યારે સૂકું અને સંતૃપ્ત છે, તો TS ડાયાગ્રામની અંદર ડ્રાય અને સેચ્યુરેટેડ પોઈન્ટ ક્યાં આવે? આ લાઈન ઉપર આવે, શિવલિંગની ઉપર અહીંયા. આ બાજુએ ડ્રાય અને સેચ્યુરેટેડ કહેવાય G પોઈન્ટ, અને આ બાજુએ F પોઈન્ટ કહેવાય. રાઈટ? તો એ પોઈન્ટ 2 નંબરનું પોઈન્ટ જે અહીંયા છે એના બદલે અહીંયા આવશે. આ સુપરહીટેડ છે અને આ ડ્રાય સેચ્યુરેટેડ છે. રાઈટ? તો 2 નંબરનું પોઈન્ટ અહીંયા લાવવું હોય તો આવી રીતે લાઈન ડાયાગ્રામ ડ્રો કરવાનો. 1 to 2, 2 to 3 એટલે કન્ડેન્સર, પૈસા વાપરવાના. 3 to 4 થ્રોટલિંગ પ્રોસેસ, અને 4 to 1 રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. રાઈટ? તો આ થઈ ગયો TS ડાયાગ્રામ. નીચેનું ટેમ્પરેચર T1 અને T2. ઇન શોર્ટ, જ્યારે એવી રીતે આપેલું હોય કે રેફ્રિજરન્ટ ઇઝ ડ્રાય એન્ડ સેચ્યુરેટેડ એટ ધ એક્ઝિટ ઓફ કમ્પ્રેસરમાંથી રેફ્રિજરન્ટ જ્યારે બહાર નીકળે છે ત્યારે સૂકું અને સંતૃપ્ત છે, ત્યારે TS ડાયાગ્રામ આવી રીતે આવશે. અને ત્યારે એન્થાલ્પી ફાઇન્ડ કરવી હોય તો એના માટે H2 બરાબર આવશે Hg, કારણ કે 2 નંબરનું પોઈન્ટ જે છે ક્યાં છે? G લાઈન ઉપર છે. આ G વાળી લાઈન છે. અને હાયર છે કે લોઅર છે? યસ, હાયર ટેમ્પરેચર છે. સો Hg એટ હાયર, આમાં હાયર ટેમ્પરેચર કયું છે? T2. Hg એટલે Hg2, તો H2 બરાબર લેવાનું Hg2, એટલે H2 મળી જશે. અને H1 કેવી રીતે મળશે? તો એ સમજવા માટે આપણો જે સ્ટીમ ટેબલવાળો એક્ઝામ્પલ હતો એ આપણે ગણેલો છે. H1 એટલે વેટ સ્ટીમ છે, વેટ વેપર છે. તો વેટ વેપરની એન્થાલ્પી ફાઇન્ડ કરવી હોય તો એના માટેનું ઇક્વેશન છે HF પ્લસ X ઇન્ટુ HFG. રાઈટ? એટ લોઅર ટેમ્પરેચર, HF લોઅર ટેમ્પરેચરવાળું લેવાનું. એટલે આ લોઅર ટેમ્પરેચર એટલે નીચેનું, HF1 પ્લસ X ઇન્ટુ HFG. HFG એટલે Hg માઇનસ HF. તો એ રીતે એન્થાલ્પી ફાઇન્ડ કરવાની H1, અને ત્યાર પછી પ્રોબ્લેમ જે છે એ ગણવાનો. આ બે કેસ અલગ અલગ છે, બે માટેના સ્ટેપ્સ અલગ અલગ આવશે. એ આપણે એક્ઝામ્પલ ગણીશું એટલે આપણને સમજાઈ જશે. હવે આની અંદર એક બીજું ઓબ્ઝર્વેશન તમે જોઈ શકો છો. એન્ટ્રોપી સેમ રહે છે અને એન્થાલ્પી સેમ રહે છે. એન્થાલ્પી ક્યાં સેમ રહે છે? H3 બરાબર H4. આ એ બેમાં સેમ છે બિકોઝ ઇટ્સ અ થ્રોટલિંગ પ્રોસેસ. અને S1 અને S2 એન્ટ્રોપી જે છે, જો આ 1 2 એ ઊભી લાઈન છે, એ S1 બરાબર S2 દેટ ઇઝ આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન. એટલે S1 ને S2 સેમ હશે, એને કહેવાય આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન. હવે આ TS ડાયાગ્રામ જ્યારે આ ટાઈપનો બીજો કેસ હોય, રેફ્રિજરન્ટ ઇઝ ડ્રાય એન્ડ સેચ્યુરેટેડ એટ ધ એક્ઝિટ ઓફ કમ્પ્રેસર, એના માટે PH ડાયાગ્રામ ડ્રો કરવો હોય તો આવી રીતે ડ્રો કરવા. પહેલાં PH, પછી આવી રીતે શિવલિંગ ડ્રો કરો. એની અંદર 1 નંબર અહીંયા આવશે, 2 નંબર અહીંયા આવશે, 2માંથી ત્યાં કમ્પ્રેસર વર્ક, 2 to 3 હીટ રિજેક્શન. રાઈટ? ત્યાર પછી 3 to 4 થ્રોટલિંગ પ્રોસેસ, અને 4 to 1 હીટ એબ્સોર્પ્શન. આ કમ્પ્રેસર વર્ક, અને આ નીચે આવશે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. તો આ બંને કેસ અલગ અલગ છે, બેયના એક્ઝામ્પલ પૂછાવાની સંભાવના છે. તો એ કેવી રીતે એક્ઝામ્પલ સોલ્વ કરવા એ હવે આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. એક્ઝામ્પલ નંબર 4. એમાં ડેટા આવી રીતે આપેલો છે. અ VCR સાયકલ વર્ક્સ બિટવીન 2 પ્રેશર્સ 60 બાર એન્ડ 25 બાર. આ પ્રોબ્લેમ GTUની એક્ઝામમાં પૂછાયેલો છે. 2 પ્રેશર આપેલા છે 60 એન્ડ 25, સેચ્યુરેશન ટેમ્પરેચર આપેલા છે, અને આવી રીતે ટેબલ આપેલું છે. ફેબ્રુઆરી 2021માં 7 માર્કમાં પૂછાયેલો છે. બીજી પણ ઘણી એક્ઝામમાં પૂછાયેલો હશે. તો હવે કેવી રીતે સોલ્વ કરવો? આપણી પાસે આ 3 ઇક્વેશન છે, H2, H1 અને H4. એ 3 ફાઇન્ડ કરો એટલે આ એક્ઝામ્પલ છે ગણતા આવડશે. તો કેવી રીતે ગણવું એ આપણે પહેલાં જોઈએ. આ F જે છે ધેટ સ્ટેન્ડ્સ ફોર લિક્વિડ એન્ડ G સ્ટેન્ડ્સ ફોર ગેસ અથવા વેપર. એટલે અહીંયા HFના બદલે એવું લખેલું હોય લિક્વિડ, ગેસ,
લિક્વિડ ગેસ અથવા લિક્વિડ વેપર એવું પણ લખેલું હોઈ શકે છે. સૌથી પહેલાં લાઇન ડાયાગ્રામ ડ્રો કરીએ, ટીએસ ડાયાગ્રામ ડ્રો કરીએ. તો આવી રીતે આમ આવશે 1 2. હવે આવી રીતે શું કામ આવશે? કારણ કે જો અહીંયા આપેલું છે ધ વેપર લિવિંગ ધ કમ્પ્રેસર ઇઝ ડ્રાય અને સેચ્યુરેટેડ સ્ટેટ. એટલે જે વેપર રેફ્રિજરન્ટ જે બહાર નીકળે છે કમ્પ્રેસરમાંથી એ સૂકી અને સંતૃપ્ત છે, ડ્રાય અને સેચ્યુરેટેડ છે. એટલે આવી રીતે લખવા આવશે. પોઈન્ટ નંબર 2 અહીંયા આવશે. અહીંયા બહાર નહીં આવે. બહાર ક્યારે આવે? એ સુપર હીટેડ હોય તો બહાર આવે. અહીંયા ડ્રાય અને સેચ્યુરેટેડ છે એટલે પોઈન્ટ નંબર 2 અહીંયા આવશે. 1 2, 2 to 3 એટલે હીટ રિજેક્શન પૈસા વાપરવાના. એ 3 to 4 એટલે થ્રોટલિંગ પ્રોસેસ અને 4 to 1 એટલે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. એ આપણે જોઈ ગયા છીએ. T1 અને T2 બંને ટેમ્પરેચર મૂકવાના. T1 નીચે આવશે, T2 ઉપર આવશે, લોઅર ટેમ્પરેચર અને હાયર ટેમ્પરેચર. ત્યારબાદ એક પછી એક સ્ટેપ આગળ વધતા જઈએ. જો આ H1 કેવી રીતે મળશે? H1 છે વેટ વેપર છે એટલે સીધું નહીં મળે. H2 મળી જશે જો આ ડ્રાય અને સેચ્યુરેટેડ છે એટ હાયર ટેમ્પરેચર. હાયર ટેમ્પરેચર કેવું છે? 60 અથવા હાયર પ્રેશર 60. ત્યાં આગળ Hgની વેલ્યુ 208.1 એટલે H2 મળી જશે. અને H1 નહીં મળે એના માટે આપણે અલગ પ્રોસેસ આવશે. H2 કયું આવશે? Hg એટ હાયર પ્રેશર. તો એ કેટલું છે? 208.1 હાયર પ્રેશર ઓર હાયર ટેમ્પરેચર એટલે H2 મળી ગયું. હવે H1 કેવી રીતે શોધશું? તો H1 માટેનું ઇક્વેશન વેટ સ્ટીમ માટે આપણે જોયું હતું. વેટ વેપર માટેનું ઇક્વેશન આવે H1 બરાબર HF પ્લસ X ઇન્ટુ HFG. એટલે અહીંયા આગળ એન્થાલ્પી કેટલી છે ફાઇન્ડ કરવું હોય તો HF લેવાનું પ્લસ X ઇન્ટુ HG માઇનસ HF. તો X ક્યાંથી મળશે? હવે એના માટે આપણે એક્સરસાઇઝ કરવાની છે કે X કેવી રીતે શોધવો. X એટલે ડ્રાયનેસ ફ્રેક્શન ઓફ ધીસ વેપર. એ વેટ વેપર છે એટલે એનું ડ્રાયનેસ ફ્રેક્શન ફાઇન્ડ કરવું હોય તો એના માટે એક પ્રોપર્ટીનો યુઝ કરીશું. S1 બરાબર S2. જો S1 ને S2 બે સેમ હશે. એન્ટ્રોપી 8.1 ઇઝ ઇક્વલ ટુ એન્ટ્રોપી 8.2. દેટ ઇઝ આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન. S1 કેવી રીતે મળશે? અને S2 જે છે સીધું મળી જશે જો આ ટેબલમાંથી. S2 ક્યાંથી મળશે? આ કયું છે? G છે કે F છે? G એટ હાયર ટેમ્પરેચર. સો G એટ હાયર ટેમ્પરેચર એટલે પોઈન્ટ હાયર એટલે 6, SG એટલે આ 0.703 એટલે S2 બરાબર આવશે 0.703. રાઈટ. S2 ઇઝ ઇક્વલ ટુ SG એટ હાયર ટેમ્પરેચર. S2 મળી ગયું 0.703. અને S1 કેવી રીતે મળશે? તો એના માટે આપણે સ્ટીમ ટેબલ વાળું જે ચેપ્ટર છે આગળ ભણી ગયા એનો ઇક્વેશન યુઝ કરવાનો. S1 બરાબર SF પ્લસ X ઇન્ટુ SFG. H જેવું જ છે આ H1 માટેનું ઇક્વેશન છે એ જ ઇક્વેશન S માટે પણ છે. Hના બદલે S લખી નાખો. તો અહીંયા આગળ S1 બરાબર આવશે SF પ્લસ X ઇન્ટુ SG માઇનસ SF. SFG એટલે SG માઇનસ SF. S1ની વેલ્યુ આપણને ખબર છે કેટલી છે? S1 બરાબર S2 એટલે 0.703 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. SF ક્યાંથી મળશે? SF એટલે લોઅર ટેમ્પરેચર. આ લાઈન લેવાની છે. આ લાઈનમાં SFની વેલ્યુ કઈ છે? અહીંયા આવશે. એટલે આ લોઅરમાં SFની વેલ્યુ છે માઇનસ 0.075. રાઈટ. SFની વેલ્યુ આવશે માઇનસ 0.075. SGની વેલ્યુ આવશે 0.896. એ બધી વેલ્યુ મૂકો. 0.703 બરાબર માઇનસ 0.075 પ્લસ X છે અનનોન છે એ આપણને ખબર નથી Xની વેલ્યુ કેટલી છે. ઇન્ટુ બ્રેકેટ SG બરાબર છે 0.896 માઇનસ 0.075. અહીંયા ભૂલ થવાની સંભાવના છે. માઇનસ બે વખત ભેગા થાય છે એટલે પ્લસ થઈ જશે. એટલે આવી રીતે આવશે X ઇન્ટુ 0.971 માઇનસ 0.9075 આ બાજુ આવશે એટલે પ્લસ થશે ઇઝ ઇક્વલ ટુ X ઇન્ટુ 0.971. Xને સૂત્રનો કરતા બનાવો એટલે Xની વેલ્યુ આવશે 0.8. એટલે કે આ જે વેપર છે એની ડ્રાયનેસ ફ્રેક્શન છે 0.8. Xની વેલ્યુ ફાઇન્ડ કરી લીધી. હવે આ ઇક્વેશનનો યુઝ કરીશું. H1 બરાબર HF પ્લસ X ઇન્ટુ HFG. HFG એટલે G માઇનસ HF. રાઈટ. X આપણને મળી ગયું 0.8. હવે ઇક્વેશનમાં વેલ્યુ મૂકો. તો આ ઇક્વેશનમાં કઈ વેલ્યુ મૂકવાની? HF બરાબર કેટલા લેશું? HF એટલે આ લોઅર ટેમ્પરેચર એટલે 25. ત્યાં HFની વેલ્યુ છે માઇનસ 18.6 એટલે HF બરાબર આવશે માઇનસ 18.6. HG બરાબર આવશે 234.5 અને HFG બરાબર HG માઇનસ HF એટલે 230.5 માઇનસ 18.4 એટલે સરવાળો થશે એટલે H1 બરાબર આવશે 183.9 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. H1 મળી ગયું એટલે તો આખા ગામને આવડશે. H1 અને H2 બે મળી ગયા એટલે કમ્પ્રેસર વર્ક મળશે. દેટ ઇઝ ઇક્વલ ટુ H2 માઇનસ H1.
બધી વેલ્યુ મૂકી દો. H2 208.1, H1 બરાબર 183.9, એટલે W આવશે 24.2 કિલો જૂલ્સ પર કિલોગ્રામ. એટલે કમ્પ્રેસરે 24.2 રૂપિયા રેફ્રિજરન્ટને આપેલા છે. હવે ગણવા માટે કેટલી મજૂરી થઈ? પહેલાં H ફાઇન કરો. H માટે X અનનોન છે, તો X ફાઇન કરવા માટે S1 = S2 વાળું ઇક્વેશન લો. એના પરથી X ફાઇન કરો, Xની વેલ્યુ અહીંયા મૂકો, પછી એ ફાઇન કરો, એટલે W મળી ગયું. મિત્રો, આ બધા સ્ટેપ ગણતા આપણને બધાને આવડી જશે. 2-3 વખત ટ્રાય કરજો. છતાં પણ ન આવડે તો Xની વેલ્યુ 1 કરતાં ઓછી કોઈ પણ લઈ લેવાની. 0.8 અથવા 0.9 લઈ લો, એટલે લઈને પણ એક્ઝામ્પલ ગણી શકો, પણ એમાં ખોટું પડવાની સંભાવના છે. પણ આ સ્ટેપ ન આવડતો હોય તો પણ એક્ઝામ્પલ છોડવાનો નહીં. આ 2-3 સ્ટેપ લખી અને X બરાબર 0.8 લઈ અને H1 ગણી લેવાનું, અને W મળી જાય ત્યાર પછી રેફ્રિજરેટિંગ ઇફેક્ટ પણ મળી જશે. તો એના માટે H3 બરાબર H4. તો H3 ક્યાંથી મળશે? H3 એટલે આ F વાળી લાઈન છે. હાયર ટેમ્પરેચર હોય એટલે આ 60, એમાં F વાળી લાઈન એટલે આ. તો H3 બરાબર આવશે 61.9, રાઈટ. તો H3 બરાબર H4, that is equal to 61.9 કિલો જૂલ્સ પર કિલોગ્રામ. H1 એ આપણે ફાઇન કરેલું છે 183.9 કિલો જૂલ્સ પર કિલોગ્રામ. તો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ મળશે H1 - H4, that is equal to 183.9 - 61.9, એટલે 122 કિલો જૂલ્સ પર કિલોગ્રામ. આટલી રેફ્રિજરેટિંગ ઇફેક્ટ મળે છે. તો COP ફાઇન કરી શકશું RE/W 122/24.2, એટલે COP બરાબર આવશે 5.04. હજી એક સ્ટેપ બાકી છે. COP, રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અને વર્ક ડન મળી ગયું. હવે જો છેલ્લી લાઈન, ઇફ ફ્લો ઓફ રેફ્રિજરન્ટ ઇઝ 5 કિલોગ્રામ પર મિનિટ, એટલે રેફ્રિજરન્ટ જે અંદર પાસ થાય છે, સર્ક્યુલેટ થાય છે, એ 1 મિનિટમાં 5 કિલોગ્રામ જેટલું રેફ્રિજરન્ટ એમાંથી ફ્લો થાય છે. ફાઇન્ડ આઉટ કેપેસિટી ઓફ ધ યુનિટ ઇન ટર્ન્સ ઓફ રેફ્રિજરેશન. તો કેવી રીતે ફાઇન્ડ કરશું? તો કેપેસિટી માટેનું ઇક્વેશન છે કેપેસિટી ઇઝ ઇક્વલ ટુ માસ ફ્લો રેટ ઓફ રેફ્રિજરન્ટ મલ્ટીપ્લાઇડ બાય રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. માસ ફ્લો રેટ આપેલું છે 5 કિલોગ્રામ પર મિનિટ. રેફ્રિજરેટિંગ ઇફેક્ટ આપણે ફાઇન્ડ કરેલી છે 122 કિલો જૂલ્સ પર કિલોગ્રામ. તો આવી રીતે લખવાનું, 5 કિલોગ્રામ પર મિનિટ મલ્ટીપ્લાઇડ બાય 122 કિલો જૂલ્સ પર કિલોગ્રામ. કિલોગ્રામ ગેટ્સ કેન્સલ્ડ. 122 × 5 એટલે આન્સર આવશે 610 કિલો જૂલ્સ પર મિનિટ. 1 મિનિટમાં 610 કિલો જૂલ જેટલી હીટ એની અંદરથી ખેંચાઈ જતી હશે. હવે એને ટર્ન ઓફ રેફ્રિજરેશનમાં ફેરવવું હોય તો એના માટેનો એક યુનિટ આપણે યાદ રાખેલો છે. 1 ટર્ન ઓફ રેફ્રિજરેશન ઇઝ ઇક્વલ ટુ 210 કિલો જૂલ્સ પર મિનિટ. 1 મિનિટમાં 210 કિલો જૂલ જેટલી હીટ રિજેક્ટ થતી હોય, એબ્સ્ટ્રેક્ટ થતી હોય, ખેંચાતી હોય, તો એને કહેવાય 1 ટર્ન ઓફ રેફ્રિજરેશન. તો અહીંયા કેટલી છે? 610 છે. તો 210 એ 1, તો 610 એ કેટલા? એ ત્રિરાશી મૂકી શકો, અથવા 610 ડિવાઇડેડ બાય 210 કરી દો, એટલે આવશે 2.89 ટન ઓફ રેફ્રિજરેશન. તો આ યુનિટનું ટનેજ કેપેસિટી ફાઇન કરવી હોય તો એ આવશે 2.89 ટન ઓફ રેફ્રિજરેશન. મિત્રો, આ એક્ઝામ્પલ મોસ્ટ IMP છે, એટલે બધા કમ્પ્લીટલી કરી જ જજો. ન સમજાય તો 2-3 વખત ગણજો, જાતે ગણશો એટલે આવડી જશે. હવે આની અંદર સેમ આના જેવો જ પ્રોબ્લેમ GTUની એક્ઝામમાં 3 વખત પૂછાયેલો છે. એ આપણે હવે જોઈએ. એક્ઝામ્પલ નંબર 5. નાવ એક્ઝામ્પલ નંબર 5, ધ મોસ્ટ IMP ક્વેશ્ચન, અને 4th એક્ઝામ્પલ જે છે એના જેવો જ છે આ એક્ઝામ્પલ. તો આ એક્ઝામ્પલ તમે અહીંયા વિડીયો સ્ટોપ કરી અને તમે જાતે ગણવાનો પ્રયાસ કરો. 7 માર્કમાં આ ટાઈપના પ્રોબ્લેમ પૂછાવાની સંભાવના છે, અને આગળનો જે પ્રોબ્લેમ હતો એ જ બધા સ્ટેપ ફોલો કરવાના છે. તો હવે પ્રોબ્લેમનું સોલ્યુશન જોઈએ. કંઈ ન સમજાય તો PH અને TS ડાયાગ્રામ પહેલાં ડ્રો કરી દેવાના. શિવલિંગ ડ્રો કરો, પોઈન્ટ નંબર 1. હવે આની અંદર જો આપેલું છે બીજી લાઇનમાં, ધ વેપર આફ્ટર આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન ઇઝ ડ્રાય એન્ડ સેચ્યુરેટેડ. સૂકી અને સંતૃપ્ત વરાળ છે. તો અહીંયા પોઈન્ટ આવી રીતે કવ આવશે. પોઈન્ટ નંબર 2 અહીંયા આવશે. 1 2 2 to 3 3 to 4 થ્રોટલિંગ, અને 4 to 1 રેફ્રિજરેશન. આ ટેમ્પરેચર T1 અને ટેમ્પરેચર T2, રાઈટ. તો આટલું પિક્ચર ક્લિયર થાય. આ ફિગર સાચી હોય તો જ આગળના પ્રોબ્લેમ છે, આગળના સ્ટેપ જે છે સાચા હશે. હવે જુઓ, અહીંયા પહેલાં શું આપેલું છે? 2 ટેમ્પરેચર આપેલા છે, T1 અને T2. પોઈન્ટ નંબર 1 આગળની એન્થાલ્પી કેવી રીતે મળશે? અહીંયા વચ્ચે છે એટલે પેલું ઇક્વેશન યુઝ કરવું પડશે, વેટ વેપરવાળું. અને પોઈન્ટ નંબર 2 છે એ આ શિવલિંગ ઉપર જ છે. શિવલિંગ ઉપરના જે વેલ્યુ હોય એ સીધી ટેબલમાંથી મળી જાય. દાખલા તરીકે પોઈન્ટ નંબર 2 છે, અહીંયા છે. હાયર છે કે લોવર છે? પોઈન્ટ નંબર 2 હાયર છે, એટલે આ લાઇનમાં હશે, 25 વાળી લાઇનમાં હશે, રાઈટ. અને કયું છે? F છે કે G છે? આ બાજુએ F હોય અને આ બાજુએ G હોય, તો G છે.
તો HG બરાબર કયું હશે? યસ, સ્પેસિફિક એન્થાલ્પી 1466, એટલે H2 બરાબર આવશે 1466 કિલોજૂલ્સ પર કિલોગ્રામ, HG એટ હાયર ટેમ્પરેચર. આટલું તો આપણને બધાને હવે આવડી ગયું હશે. હવે H1 કેવી રીતે ફાઇન્ડ કરવું? તો H1 જે છે ત્યાં વેટ સ્ટીમ છે. તો વેટ સ્ટીમ માટેનું ઇક્વેશન છે H1 બરાબર HF પ્લસ X ઇન્ટુ HFG એટ લોઅર ટેમ્પરેચર. આ નીચેની લાઈન જ ધ્યાનમાં લેવાની છે. તો લોઅર ટેમ્પરેચર આગળ HF કેટલું છે? આ લોઅર ટેમ્પરેચર એટલે -5, ત્યાં HFની વેલ્યુ છે 158.2 અને HGની વેલ્યુ છે 1439. તો HFG એટલે HG માઇનસ HF. તો ઇક્વેશન મૂકો. હવે અહીંયા એક્સની વેલ્યુ ક્યાંથી શોધશો? HF અને HFG બે મળી જશે, પણ એક્સ અનનોન. એક્સ ફાઇન્ડ કરવા માટેનું પાછું અલગ સ્ટેપ છે, એન્ટ્રોપીવાળું. S1 બરાબર S2 વાળું ઇક્વેશન યુઝ કરવાનું. તો S1 બરાબર S2 મૂકી દો, બિકોઝ ઇટ્સ એન આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન. એન્ટ્રોપી રિમેન્સ કોન્સ્ટન્ટ ડ્યુરિંગ ધ કમ્પ્રેશન પ્રોસેસ. તો S1 અને S2 છે, એમાં S2 કેવી રીતે મળશે? S2 જો શિવલિંગ ઉપર છે એટલે મળી જશે S2 હાયર ટેમ્પરેચર અને G. તો S હાયર ટેમ્પરેચર એટલે 25, G એટલે વેપર, એટલે આ 5.039. તો S2 બરાબર આવશે 5.039 કિલોજૂલ્સ પર કિલોગ્રામ કેલ્વિન. એ યુનિટ એક્ઝામ્પલ ટેબલની અંદર આપેલું હશે. તો S2 મળી ગયા, એના બરાબર જ S1 થશે. હવે S1 માટેનું ઇક્વેશન જે છે એ આપણે એન્ટ્રોપીવાળું જે છે ઇક્વેશન એ જ યુઝ કરવાનું. આ ઇક્વેશન જે છે H વાળું, એ જ ઇક્વેશન S માટે આવશે. S1 ઇઝ ઇક્વલ ટુ SF પ્લસ X ઇન્ટુ SFG એટ લોઅર ટેમ્પરેચર. આ લોઅર ટેમ્પરેચર છે, ત્યાં SG અને SF લેવાના. તો લોઅર ટેમ્પરેચર આગળ SF કેટલા છે? લોઅર ટેમ્પરેચર એટલે -5, SF એટલે આ 0.630, એટલે SF બરાબર આવશે 0.630. SFG એટલે SG માઇનસ SF. તો S1 બરાબર S2 એટલે 5.039, SF એટલે 0.630 પ્લસ SG એટલે 5.407 માઇનસ 0.603, એટલે X બરાબર આવશે, આમાં એક્સને સૂત્રનો કરતા બનાવો એટલે X બરાબર આવશે 4.436 ડિવાઇડ બાય 4.804, એટલે Xની વેલ્યુ આવશે 0.92. જો અહીંયા સિન્ટેક્સ એરર છે, 0.603 નથી, 0.630 છે. લખવામાં ભૂલ થઈ છે તો તમે કરેક્શન કરી લેજો. આન્સર આટલો જ આવશે, Xની વેલ્યુ 0.92. આ સ્ટેપ ન આવડે તો ડ્રાયનેસ ફ્રેક્શનની વેલ્યુ 0.9 અથવા 8 લઈ અને એક્ઝામ્પલ ગણી દેવાનું, રાઈટ. પણ આપણને બધાને આવડશે. આ ટોપિક થર્મલ એન્જિનિયરિંગ 1ની અંદર પણ આપણે ભણી ગયા છીએ. હવે શું કરીશું? આ H1 જે બાકી હતું, HF પ્લસ એક્સ ઇન્ટુ HFG. તો H1 બરાબર HF પ્લસ એક્સ ઇન્ટુ HG માઇનસ HF. અહીંયા H કઈ લેવાની? લોઅર ટેમ્પરેચર. HF એટલે લોઅર ટેમ્પરેચર એટલે આ HF એટલે 158.2 અને HG એટલે 1439. તો બધી વેલ્યુ મૂકી દઈએ. HF એટલે 158.2 પ્લસ એક્સ બરાબર 0.92 અહીંયા ફાઇન્ડ કરેલું છે, ઇન્ટુ બ્રેકેટ HG 1439 માઇનસ HF એટલે 158.2. હવે એને સોલ્વ કરો એટલે H1 બરાબર આવશે 1336.5 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. H1 મળી ગયું એટલે આપણે બધા રાજા થઈ ગયા, કારણ કે હવે તો આ 3 જ ઇક્વેશન છે. કમ્પ્રેસર વર્ક W બરાબર H2 માઇનસ H1, એટલે એના બરાબર આન્સર આવશે 129.5 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. W મળી ગયું એટલે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ ફાઇન્ડ કરવા માટે H4 ફાઇન્ડ કરવું પડશે. H4 ઇઝ ઇક્વલ ટુ H3. તો એ ક્યાંથી મળશે? H4 બરાબર H3. હવે H3 ક્યાં છે? F છે કે G છે? H3 ઇઝ ઓન F વાળી લાઇનમાં છે અને હાયર ટેમ્પરેચર એટલે 25, F વાળી લાઇન એટલે 298.9, એટલે H3 બરાબર H4 બરાબર આવશે 298.9 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. અને H1 બરાબર ફાઇન કરેલું છે 1336.5 કિલોજૂલ્સ પર કિલોગ્રામ, એટલે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ બરાબર આવશે H1 માઇનસ H4, દેટ ઇઝ ઇક્વલ ટુ 1037.6 કિલોજૂલ્સ પર કિલોગ્રામ. રેફ્રિજરેટિંગ ઇફેક્ટ મળી ગઈ એટલે COP મળી જશે. COP બરાબર RE/W, એટલે એના બરાબર આવશે 8.01. તો આ જે રેફ્રિજરેશન સિસ્ટમ છે એનો COP છે 8.01. હવે એની અંદર છેલ્લી લાઈન આપેલી છે, માસ ફ્લો રેટ ઓફ રેફ્રિજરન્ટ ઇઝ 4 કિલોગ્રામ પર મિનિટ, ફાઇન્ડ આઉટ કેપેસિટી ઇન ટર્મ્સ ઓફ ટર્ન ઓફ રેફ્રિજરેશન. તો કેપેસિટી બરાબર એક ઇક્વેશન આપણે યાદ રાખેલું છે, કેપેસિટી બરાબર રેફ્રિજરેટિંગ ઇફેક્ટ મલ્ટીપ્લાઇડ બાય માસ ફ્લો રેટ M ઇન્ટુ RE. માસ ફ્લો રેટ આપેલું છે 4 કિલોગ્રામ પર મિનિટ, આવી રીતે લખવાનું. રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અહીંયા ફાઇન્ડ કરેલી છે 1037.6 કિલોજૂલ્સ પર કિલોગ્રામ ગેટ્સ કેન્સલ્ડ, તો આવશે 4150 કિલોજૂલ્સ પર મિનિટ. આ થઈ ગઈ કેપેસિટી. હવે કેપેસિટીને ટર્ન ઓફ રેફ્રિજરેશન ફેરવવું હોય
તો આપણને બધાને ખબર છે 1 ટન ઓફ રેફ્રિજરેશન ઇઝ ઇક્વલ ટુ 210 કિલો જૂલ્સ પર મિનિટ. 1 મિનિટમાં 210 કિલો જૂલ જેટલી હીટ ખેંચાય તો એને કહેવાય 1 ટન ઓફ રેફ્રિજરેશન. તો 4150 કિલો જૂલ જેટલી હીટ ખેંચાય તો એને કહેવાય 4150 ભાગ્યા 210 એટલે કે 19.76 ટન ઓફ રેફ્રિજરેશન. તો એની કેપેસિટી આવશે 19.76 ટન ઓફ રેફ્રિજરેશન. કોઈ પણ એક્ઝામ્પલની અંદર રેફ્રિજરેટિંગ ઇફેક્ટ પૂછાય તો એને કેપેસિટી ટન ઓફ રેફ્રિજરેશનમાં પૂછાય તો આ સ્ટેપ છે એ એની અંદર એડ કરી દેવાનું. આ થઈ ગયું પ્રોબ્લેમ નંબર 5. નાઉ વી વિલ સી પ્રોબ્લેમ નંબર 6. આ પ્રોબ્લેમ જીટીયુની એક્ઝામમાં મે 2019માં 7 માર્કમાં પૂછાયેલો છે. એટલે પ્રોબ્લેમ નંબર 4 અને પ્રોબ્લેમ નંબર 5 જે આપણે ગણેલા છે સેમ એના જેવો જ પ્રોબ્લેમ છે, આપણને બધાને આવડશે. તો આ પ્રોબ્લેમ તમે જાતે ગણવાનો પ્રયાસ કરો. સૌથી પહેલાં H1, H2, H3, H4 ફાઇન્ડ કરવા છે. તો H1 ફાઇન્ડ કરવા માટે પેલું X ફાઇન્ડ કરવું પડશે. X માટે S1 બરાબર S2 એન્ડ સો. આપણને બધાને આવડશે. તો હોમવર્કમાં આ પ્રોબ્લેમ ગણી દો અને ત્યાર પછી આ પ્રોબ્લેમ જે છે એ આપણે 7મો પ્રોબ્લેમ જોઈશું. તો 7મો પ્રોબ્લેમ છે એ એકદમ સિમ્પલ પ્રોબ્લેમ છે. આ તો બધાને આવડે જ. જે થર્મોડાયનેમિક્સની અંદર પૂછાયેલો છે એ પ્રોબ્લેમ છે. ડેટા કંઈક આવી રીતે આપેલો છે. અ રેફ્રિજરેટર ઓપરેટ્સ ઓન અ રિવર્સ્ડ કાર્નોટ સાયકલ. એક રિવર્સ કાર્નોટ સાયકલ ઉપર રેફ્રિજરેટર કામ કરે છે. ધ ઇવેપોરેટર ઇઝ મેન્ટેન એટ અ ટેમ્પરેચર ઓફ -5 ડિગ્રી સેન્ટીગ્રેડ. ઇવેપોરેટરનું ટેમ્પરેચર છે -5 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. કન્ડેન્સર ટેમ્પરેચર 30 ડિગ્રી સેન્ટીગ્રેડ. ફાઇન્ડ આઉટ COP. તો આ ટાઈપનો પ્રોબ્લેમ પૂછાય કે જેમાં માત્ર ટેમ્પરેચર જ આપેલું હોય તો એના માટે કાંઈ લાંબુ કરવાની જરૂર નથી. પહેલાં બંને ટેમ્પરેચર જે છે એને કેલ્વિનમાં ફેરવી નાખો. નાનું ટેમ્પરેચર જે છે ઓછું ટેમ્પરેચર છે એને કહેવાય T1 અને જાજુ ટેમ્પરેચર છે એને કહેવાય T2. તો T1 બરાબર -5 ડિગ્રી સેન્ટીગ્રેડ પ્લસ 273 કરો એટલે કેલ્વિન મળશે. તો એ આવશે 268 કેલ્વિન. અને T2 એટલે જાજુ ટેમ્પરેચર છે, હાયર ટેમ્પરેચર છે એ 30 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. એમાં 273 એડ કરો એટલે આવશે 303 કેલ્વિન. બે ટેમ્પરેચર મળી ગયા. તો રેફ્રિજરેટરનો COP ફાઇન્ડ કરવો હોય તો એના માટેનું ઇક્વેશન છે COP ઇઝ ઇક્વલ ટુ લોઅર ટેમ્પરેચર ના છેદમાં ટેમ્પરેચરનો ડિફરન્સ. લોઅર ટેમ્પરેચર એટલે નાનામાં નાનું ટેમ્પરેચર એટલે T1 ના છેદમાં બેનો ડિફરન્સ એટલે T2 માઇનસ T1. રાઈટ. યાદ એવી રીતે રાખવાનું કે લોઅર ટેમ્પરેચર એટલે કે 268 ના છેદમાં બેનો તફાવત 303 માઇનસ 268. આમાં ધ્યાન રાખવાનું ટેમ્પરેચર કેલ્વિનમાં જ લેવાનું. ભૂલથી પણ ડિગ્રી સેન્ટીગ્રેડમાં ટેમ્પરેચર લઈ લેશો તો આન્સર ખોટો આવશે. રાઈટ. હવે આનો રેશિયો લઈ લઈએ 268 અપોન ધીસ ડિફરન્સ એટલે આન્સર આવશે 7.66. સો દેટ ઇઝ ધ COP ઓફ ધીસ રેફ્રિજરેટર. મિત્રો આ પ્રોબ્લેમ ખરેખર તો થર્મોડાયનેમિક્સની અંદર આવે છે પણ એક વખત થર્મલ 2 સબ્જેક્ટની અંદર પણ આ પ્રોબ્લેમ પૂછાયેલો છે. એટલે કદાચ એવું બને કે આ વખતે પણ આપણને પૂછાય તો એકદમ એક જ સ્ટેપ છે, આપણને બધાને આવડશે. યાદ માત્ર એટલું જ રાખવાનું છે કે હાયર ટેમ્પરેચર જે ઉપર અંશમાં છે લોઅર ટેમ્પરેચર લેવાનું છે અને છેદમાં બેનો ડિફરન્સ લેવાનો છે. કોમ્પિટિટિવ એક્ઝામ માટે પણ આ પ્રોબ્લેમ ખૂબ જ અગત્યનો છે. હવે છેલ્લો પ્રોબ્લેમ જે જીટીયુની એક્ઝામમાં 7 માર્ક્સમાં પૂછાયેલો છે અને ક્યારે પૂછાયેલો છે ખબર છે? 3 વખત પૂછાયેલો છે. દર વર્ષે પૂછાય છે 19, 21 અને 22. એટલે કદાચ આ વખતે પણ 23માં પણ પૂછાવાની સંભાવના છે. એકદમ સિમ્પલ પ્રોબ્લેમ છે અને આપણને બધાને આવડશે. જો ડેટા કંઈક આવી રીતે છે. અ રેફ્રિજરેટર ઓપરેટ્સ ઓન અ રિવર્સ્ડ કાર્નોટ સાયકલ whose COP is 4. લ્યો COP પહેલાં જ આપેલો છે 4 છે. COP માટેનું ઇક્વેશન આપણે યાદ છે લોઅર ટેમ્પરેચર ના છેદમાં ટેમ્પરેચર ડિફરન્સ બરાબર રેફ્રિજરેટિવ ઇફેક્ટ અપોન વર્ક ડન. એ તો આપણે અત્યાર સુધી યાદ રહી ગયું હશે. હવે એમાં શું શું આપેલું છે જુઓ. COP બરાબર આપેલું છે 4. પછી લોઅર ટેમ્પરેચર એટલે કે T1 બરાબર આપેલું છે -5 ડિગ્રી સેન્ટીગ્રેડ. એને કેલ્વિનમાં ફેરવો એટલે -5 પ્લસ 273 એટલે 268 કેલ્વિન. રાઈટ. 273 -5 એટલે 268 કેલ્વિન. T2 હાયર ટેમ્પરેચર આપેલું નથી. પાવર આપેલો છે. પાવર રિક્વાયર્ડ ટુ રન ધીસ રેફ્રિજરેટર ઇઝ 4 કિલોવોટ. સો પાવર ઇઝ ઇક્વલ ટુ 4 કિલોવોટ આપેલું છે. ડિટરમિન રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અને કન્ડેન્સર ટેમ્પરેચર ઓફ ધ રેફ્રિજરેટર. એટલે કે હાયર ટેમ્પરેચર ફાઇન્ડ કરવાનું છે. કન્ડેન્સરનું ટેમ્પરેચર હાઈ હોય તો T2 એટલે કે હાયર ટેમ્પરેચર ફાઇન્ડ કરવાનું છે. તો આપણી પાસે એક જ ઇક્વેશન છે COP બરાબર લોઅર ટેમ્પરેચર અપોન ટેમ્પરેચર ડિફરન્સ અથવા તો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ અપોન વર્ક ડન. આ ઇક્વેશન પણ આપણને યાદ જ છે. તો આ COP આપેલો છે, વર્ક આપેલું છે. COP બરાબર 4, વર્ક આપેલું છે 4 કિલોવોટ.
અંશમાં આવશે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ. તો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ સીધી જ મળી જશે 4 × 4 એટલે 16 કિલોવોટ. સો રેફ્રિજરેટિંગ ઇફેક્ટ ઇઝ ઇક્વલ ટુ 16 કિલોવોટ. આ તો સિમ્પલ છે, સીધો જ આન્સર આવી જશે. હવે એની અંદર ફાઇન્ડ કરવાનું છે COP. સોરી, આમાં કદાચ એવી રીતે પૂછાય કે રેફ્રિજરેટિંગ ઇફેક્ટ ટર્ન ઓફ રેફ્રિજરેશન ફાઇન્ડ કરો, તો પણ આપણને આવડશે 1 ટર્ન ઓફ રેફ્રિજરેશન ઇઝ ઇક્વલ ટુ 210 કિલોજુલ્સ પર મિનિટ અથવા 3.5 કિલોવોટ. મિત્રો, આ રેફ્રિજરેશનનો ટોપિક આપણું જે પ્લેલિસ્ટ છે એની અંદર કરાવેલું છે, એ તમે ગણી જજો તો આ પ્રોબ્લેમ છે સરળતાથી યાદ રહી જશે. 1 ટર્ન ઓફ રેફ્રિજરેશન ઇઝ ઇક્વલ ટુ 3.5 કિલોવોટ. તો 16/3.5 કરો એટલે ટર્ન આવશે 4.57 ટન ઓફ રેફ્રિજરેશન. તો આ જે રેફ્રિજરેટર છે એની કેપેસિટી થશે 4.57 ટન. આ થઈ ગયું. હવે ફાઇન્ડ કરવાનું છે કન્ડેન્સર ટેમ્પરેચર, એટલે કે T2 ફાઇન્ડ કરવું છે. તો કેવી રીતે કરશું? તો એના માટે આપણી પાસે ઇક્વેશન છે COP બરાબર T1/T2 - T1, એટલે કે લોઅર ટેમ્પરેચરના છેદમાં ટેમ્પરેચર ડિફરન્સ. COP બરાબર આપેલું છે 4, લોઅર ટેમ્પરેચર આપેલું છે 268, હાયર ટેમ્પરેચર ઇઝ અનનોન 268/T2 - 268. તો એને સાદુરૂપ આપો એટલે 4 × T2 - 268 બરાબર 268. તો 4 × T2 4 ને અંદર મલ્ટીપ્લાય કરી દો એટલે 42 - 4 × 268. 4 × 268 એટલે આવશે 1072, એટલે 42 બરાબર આવશે 1340, એટલે T2 બરાબર આવશે 1340/4 એટલે 335 કેલ્વિન. મિત્રો, આ કેલ્વિનમાં કન્ડેન્સર ટેમ્પરેચર આવે છે, એને ડિગ્રી સેન્ટીગ્રેડમાં કન્વર્ટ કરવું હોય તો 273 બાદ કરી નાખો એટલે T2 બરાબર આવશે 335 - 273 એટલે 62 ડિગ્રી સેન્ટીગ્રેડ. તો કન્ડેન્સર એનું જે છે એનું ટેમ્પરેચર છે 62 ડિગ્રી સેન્ટીગ્રેડ. તો આ થઈ ગયો પ્રોબ્લેમ નંબર 8. તો મિત્રો, આ 8 પ્રોબ્લેમ તમને બધાને સમજાઈ ગયા હશે એવી આશા રાખું છું. તો આ થર્મલ 2 સબ્જેક્ટ જે છે એનો કમ્પ્લીટ સિલેબસ આ વિડીયો લિસ્ટ જે છે એની અંદર અપલોડ થઈ જશે, એની અંદર અપડેટ થઈ જશે, અને તમારા ઇન્ટરેસ્ટનો ટોપિક છે એ અહીંયા આપેલો છે. તો આપણે આપનો ખૂબ કિંમતી સમય મને આપ્યો, એના માટે આપ સૌનો ધન્યવાદ. આપણું ભવિષ્ય ખૂબ સારું બને, ભારત દેશના સારા નાગરિક બનો એવી તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. થેન્ક યુ, થેન્ક્સ ફોર વોચિંગ, કીપ વોચિંગ.